हेलो, गुड मॉर्निंग बेटा। नमस्कार। हेलो, गुड मॉर्निंग। आइए बता बेटा। ओके, हवे जुओ बेटा, गई काल लेक्चर में आपने बात करी के मैं तुमने स्वाध्याय ना दरेक दाखलाओ पूरो पूरा थी गया, उदाहरण गणवा माटे पण आवी चुक्या तो बराबर छो। હવે એ સોલ્વ કરજો, તમે એક કા બે દિવસમાં કોઈ ડાઉટ હોય તો મને પૂછી લેજો। મિત્રો, આજે આપણે થોડા 12 ના દાખલાઓ એટલે કે એનસીઆરટી એક્ઝામ્પલ બરાબર છે, જે તમારે જે પરીક્ષા આપવાની છે ધોરણ 11 સાયન્સ અને 12 સાયન્સ પતી ગયા પછી તમારે જેઈઈ જેઈઈની પરીક્ષા આપવાની છે, અને જેઈઈની પરીક્ષા માટે જે એક્ઝામ્પલ તમારા માટે બહુ ઉપયોગી છે એવા દાખલાઓ બેટા આજથી આપણે અભ્યાસ કરીશું। તો હવે મિત્રો, નવો મુદ્દો તમારો જે છે કે એનસીઆરટી એક્ઝામ્પલર જે આપણે ગણવાના છે, તો દરેક જણ હવેના દાખલાઓ જે છે બહુ વ્યવસ્થિત રીતે સોલ્વ કરજો, તમારા ચોપડાની અંદર તમે લખજો। ક્લિયર? એનસીઆરટી एग्जाम्पलर, एनसीआरटी एग्जाम्पलर ना आपने मित्र एग्जाम्पल सॉल्व करिए। तो नंबर एक छे एग्जाम्पल एक, नीचे ना गणने जो कि तुमने जाते पर आपको दाखल तो आ रहे छे, नीचे ना गणने यादी की रीते लखो। तो यहाँ एक छे ए बराबर x एजा x belongs to r 2x plus 11 is equal to 15। नंबर बे b बराबर x एजा x belongs to r x square बराबर x, अने नंबर 3 c बराबर x के जा x के अविभाज्य संख्या स्पीनो घन अवयव। मित्रों, आज तो ત્રણ દાખલ મે તમને પૂછ્યા છે કે a x के जा x प्लस 2x प्लस 11 बराबर, બોલો આવડી જશે દાખલો? અરે કોને આવડશે? समान सिंपल से 2x प्लस 11 बराबर जो 15 होय तो आपने શું લખવું છે કે 2x बराबर 11 बेटा लखवा लो से x की वैल्यू तुमने आमो आनो जवाब શું આવશે? a बराबर सिंपल से 2 આવશે। કેટલો આવશે? 2। चलो હવે અહીંયા કેટલો આવશે? કો અહીંયા આના માટે x हां b बराबर जो x square minus x बराबर 0 करवाना, हमें x कॉमन निकाल देवाना, तो x minus 1 बराबर 0, तो x बराबर 0 और x बराबर 1, तो आने b बराबर लिखा है 0 और 1, 0 और 1। चलो यहां से आपसे सीमा x के जा x अविभाज्य संख्या p नो धन आवे, p नो धन आवे सो आवे p नी एक अने हाँ बे जाओ से एक अने बी खाली बराबर सी बराबर तो लगता है पी नो धन अवयव वन अने पी बस, क्या के वन इनटू पी करो तो तुम्हें पी मिल जाए। तो मित्रों पी नो धन अवयव से एक अने पी। अब ये भी पसी तो एग्जाम्पल नंबर 4 से जो एग्जाम्पल नंबर 4 से जो हूं तुमने एक कहूं अहिया कि तुमने जाते आवश्यक डी बराबर टी के जा और टी क्यू बराबर टी अने टी बिलांस टू आर। बोलो अहिया विचार बेटा, टी क्यू बराबर टी छे, टी क्यू बराबर टी तो टी ने अंदर ले लो, टी क्यू माइनस टी बराबर जीरो, हमारे टी को टी स्क्वायर माइनस वन बराबर, तो टी बराबर जीरो,
बराबर चार धन अवयव तमे विचारो बेटा के 35 बिलोंग्स टू एक्स एरिया एक्स ने बराबर चार धन अवयव छे अब 35 ना चार धन अवयव શું થાય તમે સિમ્પલ છે 35 ના ચાર ધન અવયવ શું થાય બેટા 35 ના ચાર ધન અવયવો જો એક સાથે 35 લેલો 35 ગુણ્યા કરો તો 35 થાય પછી 5 અને બીજો શું કરો તો 7 થાય બરાબર 7 ગુણ્યા 5 તો 35 થાય 35 ગુણ્યા 1 કરો તો 35 ચાર ધન થાય બેટા 1 5 7 અને 35 તો આ તમારો જવાબ શું કેવો છે સાચો તો શું લખાય અહીંયા કે 35 બિલોંગ્સ ટુ 1 5 7 35 તો આપેલ વિધાન કેવું છે આપેલ વિધાન કેવું છે સાચું છે 35 બિલોંગ્સ ટુ 1 5 7 35 તો 35 આમાં આવેલા છે પછી નંબર 2 128 belongs to y के जहाँ y ना तमाम धन अवयवों नो सर्वारों 2y था 128 ना तमारे बदार अवयव पारमाच है तो 128 ना धन अवयव का नंबर क्या 128 ना धन अवयव क्या क्या था बोलो ये यहाँ पे है भाई 64 128 गुना एक अंक 128 है 64 गुना एक 128 पच्चीस चार बिना 32 32 गुना चार 128 पच्चीस है 8 ले लो કેટલા આવશે 16 બીજા આગળ વધશે ધન હવે તો આટલા થાય બેટા એક સાથે 128 બે સાથે 64 32 સાથે 4 અને 16 સાથે 8 16 એટલે 128 તમને મળી ગયા આ એના ધન હવે થઈ ગયા હવે સરવાળો જો 2y થાય આનો સરવાળો કરી લઈએ જેનો સરવાળો 1 plus 2 plus 4 plus 8 plus 16 plus 32 plus 64 plus 128 કેટલો થાય સરવાળો આનો તમે સરવાળો કરો કેટલો થાય 256 કે 255 જોઈ લેજો 255 મિત્રો 255 આ એક y બરાબર થાય y બરાબર થાય 128 છે तो 2y बराबर શું થાય 256 થવા જોઈએ તો ઇઝ નોટ ઇક્વલ ટુ 2y બરાબર કેમ કે y બરાબર જો 128 લઈએ આપણે તો કેટલા થવા જોઈએ 256 થવા જોઈએ મિત્રો 256 થતા નથી 250 થાય છે તો આપેલ વિધાન કેવું છે રોંગ નંબર ત્રીજો જુઓ નંબર 3 એમાં જુઓ આ રીતે બીજો એક્ઝામ્પલ છે બેટા થી નોટ બિલોંગ્સ ટુ થી નોટ બિલોંગ્સ ટુ x કે જ્યાં x પાવર 4 માઈનસ 5 x ક્યુબ પ્લસ 2x સ્ક્વેર માઈનસ 112x પ્લસ 6 બરાબર 0 મિત્રો તમારે હવે પાડવા પડશે હવે પાડી અથવા જો કામ કરીએ તમે સમજો કે x નોટ બિલોંગ્સ ટુ જો મેં સરળ 3 આમાં મૂકી દઉં અને જો જવાબ 0 થઈ જાય જો જવાબ 0 થઈ જાય તો કહી શકાય કે 3 એ આનો એક ઘટક છે બરાબર તો x સરળ 3 લઈ લઉં છું x સરળ 3 તો 3 ની 4 ઘાત કેટલો આવે છે ओके बेटा आनो आनो तुम्हें सात रूप आपको छोड़ो कितना थाय से त्राण की क्या लगा 81
3 નો વર્ગ 3 ની 3 ઘાત 9 27 * 5 27 * 5 તમે જો કેટલા થાય 135 3 નો 9 9 * 18 112 * 3 નો થાય 336 વત્તા 6 બેટા કેટલો આન્સર આવે ટોટલ જવાબ કેટલો થાય માઈનસ 100 ને માઈનસ 367 is not belongs to 0 minus 367 is not belongs to 0 minus 367 is not belongs to 0 mate 3 is not belongs to x kya x power 4 minus ix cube plus 2x square minus 112x plus 6 is equal to 0 to aapne kya kiya hai satya આપેલો વિધાન કેવો કહી શકાય બેટા સાચું છે હવે એના પછી જોઈએ નંબર 4 ચલો નંબર 4 તમે જાતે તેને વિચારો સોલ્વ કરો બેટા 496 496 ઇઝ નોટ બિલોંગ્સ ટુ y કે જ્યાં y ના તમામ धन अवयवोनो धन अवयवोनो सर्वाळो 2y થાય મિત્રો આ તમારે હોમવર્કમાં તમારે આ આટલો હોમવર્કમાં પૂરો કરી દેવો પડશે રોંગ છે ને ઓકે આપેલ લાગ્યો છે ફોટો ચલો બીજો એક્ઝામ્પલ એના પછી જોઈએ l બરાબર जो L बराबर 1 2 3 4 कैपिटल M बराबर 3 4 5 6 कैपिटल N बराबर 1 3 5 होय तो L माइनस M यूनियन N इज इक्वल टू L माइनस M
कोई प्रॉब्लम ना हो जुए, कोई प्रॉब्लम छे तो मैंने तरत पूछी लेशो, बाकी कोई डाउट ना हो जुए। चलो बेटा आलो स्क्रीनशॉट ले ले काटो कंप्लीट। अबे एना पची जो ये एना पची रहा एग्जाम्पल जो ये चलो जुओ एना पछी जुओ बेटा एक एग्जांपल से जुओ के कैपिटल एन बराबर तुम्हें जाते जाओ तो सीख जाओ 1 2 3 अप टू 100 मित्रों एन बराबर शो आवे छे 1 2 3 अप टू 100 तो तुम्हारे प्रश्न पूछ्यो छे आपेल गण માટે નીચે મુજબના ઉપગણ શોધો आपेल गण माटे नीचे मुजब ना उपगण शोधो एमा एक छे n ना उपगण के जेना घटक युग्म संख्या होय n ना उपगण के जेना घटको युग्म संख्याओ होय। चलो क्या आवशे जवाब सिंपल छे 2 4 6 8 10 की बार एवी रीते क्लास क्लास ने जवाब दवारे 100 સુધી જવું છે એટલે આ તમને આવડી જશે બેટા 2 4 6 8 અપ ટુ 100 નંબર 2 નંબર 2 માં શું પૂછ્યું છે કે n ના ઉપગણ કે જેના ઘટકો પૂર્ણવર્ગ સંખ્યા હોય જેના ઘટકો પૂર્ણ વર્ગ હોય બોલો કયા આવશે કો 1 4 9 4 100 સુધી ઓકે 1 4 9 આમ તો બધું લખવું પડે અહીંયા 1 4 9 16 25 પછી 36 49 પછી 64 81 ને 100 ઓકે બહુ ઈઝી દાખલો છે ચલો પછી એક બીજો એક્ઝામ્પલ જુઓ બેટા એ સરસ એક્ઝામ્પલ છે કે y બરાબર 1 2 3 અપ ટુ 10 y બરાબર 1 2 અપ ટુ 10 અને સ્મોલ a બિલોન્ગ્સ ટુ સ્મોલ a બિલોન્ગ્સ ટુ y માટે નીચેની શરત પ્રમાણે નીચેની શરત પ્રમાણે ઉપગણ લખો એમાં એક છે સ્મોલ a બિલોન્ગ્સ ટુ y સ્મોલ a બિલોન્ગ્સ ટુ y પણ a સ્ક્વેર નોટ બિલોન્ગ્સ ટુ y a સ્ક્વેર નોટ બિલોન્ગ્સ ટુ y બોલો આમાં શું થાય બેટા આવો આવે છે a બરાબર a y માં છે પરંતુ a સ્ક્વેર ઇઝ નોટ બિલોન્ગ્સ ટુ y એનો વર્ગ જો એના ઘટકો y માં થાય પરંતુ તમે એનો વર્ગ કરો ને વર્ગ તો એ y માં નથી બોલો કયા આવશે જવાબ કોમ સરસ 4 થી 10 વેરી ગુડ બહુ સરસ પ્રશ્ન તમે સમજ્યા છો બહુ સરસ પ્રશ્ન તમે બેટા સમજ્યા છો કે 1 નો વર્ગ કરો 1 નો વર્ગ કરો તો 1 થાય 1 કે આમાં છે 2 કરો 2 નો વર્ગ કરો તો આમાં આવી જશે 3 લો 3 નો વર્ગ લેશો તો આમાં આવી જશે પરંતુ 4 નો વર્ગ કરવા જશો એ 16 થશે એ y માં નથી તો બેટા આ જવાબ કયો આવશે 4 5 6 7 8 9 અને 10 ઓકે વેરી ગુડ સરસ નંબર 2 બીજો પ્રશ્ન પૂછ્યો છે કે સ્મોલ a + y
small a plus 1 बराबर 6, small a plus 1 बराबर 6, small a की लास्ट को y, बोलो आलो जाप सॉल्व से बोलो, a बराबर 5, a बराबर को तो सह 5, तो ये तो तुम्हें सिंपल इधर लगी सको ना b कहीं आ पड़े, तो b बराबर है यहाँ 5 तभी लगी सको तो, number three, small a का मूल्य 6 करता नानु होय, बोलो ये तो आ स्मॉल ए नु मूल्य 6 करता नानु होय अने ए वाई मा होय बोलो शुं थायो एक बे त्रण चार पांच ओके एक बे त्रण चार ने पांच बहुत सिंपल सरस एक्जाम्पल छे हवे एना पछी जोईए आपणे હવે હું તમને એક પ્રશ્ન પૂછું છું જો એક તમને એક સરસ એક આકૃતિ દોરવાની દીધી છે તમને એક એવો પ્રશ્ન છે કે જેમાં તમારે આકૃતિ દોરવાની છે ધ્યાન રાખો અહીંયા સમજો ને એબીસી આપેલ સાર્વત્રિક ગણના ઉપગણ હોય એ બી સી એ સાર્વત્રિક ગણ યુના उपगण होय ए बी सी एम सार्वत्रिक गण यू ना उपगण होय ए बराबर मित्रों ए बराबर આપ્યું છે 2 4 6 8 12 અને 20 મિત્રો બી બરાબર તમને પૂછ્યું છે અહીંયા 3 6 9 12 અને 15 સી બરાબર તમને પૂછ્યું છે 5 10 15 20 તથા a છેદગણ b છેદગણ c બરાબર 5 થાય તેવી વેન આકૃતિ દોરો મિત્રો હવે તમારે વેન આકૃતિ અહીંયા દોરવાની છે u ને આપણે સાર્વત્રિક ગણ તરીકે સ્વીકારવાનું છે चलो શું કરશો પહેલા હવે a ના સભ્યો b ના સભ્યો c ના સભ્યો આવ્યા છે a છેદગણ b છેદગણ c થાય છે તો આપણે પહેલું શું કરવું પડે કે a છેદગણ b શોધવો પડે ચલો a છેદગણ b શું થાય a અને b નો છેદગણ શું આવશે કહો 6 ચલો b છેદગણ c શું આવશે 15 અને સી છેદગણ એ શું આવશે કેટલા આવશે 20 આટલું પેલા આપણે શોધી લીધું બરાબર હવે એ છેદગણ બી છેદગણ સી તમે જો આના શું જાય કોણ છે કે એ છેદગણ બી છેદગણ સી છે ફાઈ એ તો તમને આપી દીધો છે કે એ છેદગણ બી છેદગણ સી બરાબર તમારે ફાઈ હવે આને ધ્યાનમાં રાખી બેટા તમારે આકૃતિ બનાવવાની છે તો જુઓ આ તમારો યુ સાર્વત્રિક ગણ આ એ મિત્રો આ તમારો બી આ તમારો સી આ એ આ બી આ સી સ્ટાર્ટ કરી દેશો ત્રણે ત્રણનો કોમન આવ્યો મિત્રો એ છેદગણ બી છેદગણ સી થાય આમાં એક પણ સભ્ય નથી આમાં એક પણ સભ્ય નથી ચલો એ છેદગણ બી બરાબર 6 ને 12 એ છેદગણ બી આમાં 6 ને 12 અહીં આવશે 6 ને 12 અહીં આવ્યા ચલો બી છેદગણ સી માં કેટલા આવશે અહીં માત્ર 15 સી છેદગણ એ માં કેટલા આવશે અહીંયા 20 હવે અહીંયા કેટલા વધ્યા કરો માત્ર એમાં કેટલા રહ્યા તો બેટા 20 6 ને 20 કા નાખો તો 2 4 8 અને 20 2 4 8 અને 20 ચલો બીમાં કે રહેશે બીમાં કયા ગયા બોલો 6 ને 12 ગયા ને 6 ને 12 3 9 ને 15 ચલો આમાં કયા રહેશે તો
क्या હવે એના પછી જોઈ લો જો કેપિટલ ટી બરાબર કેપિટલ ટી બરાબર x કે જ્યાં x + 5 अपॉन एक्स माइनस सेवन माइनस फाइव बराबर फोर एक्स माइनस फोर्टी अपॉन थर्टी माइनस एक्स तेर माइनस एक्स शू तो शू टी खाली गण से मित्र का तुम्हारा प्रश्न पूछो छे क्या नो बेटा अर्थ यह है कि तुम्हारे आमाथी तेरी वैल्यू शोधनी है तो टी खाली गण थाय छे के नहीं तो तुम्हारे चेक करो छे आ बाजु संपूर्ण कंप्लीट ध्यान हो जो ये बोलो पर x plus 5 upon x minus 7 minus 5 बराबर 4x minus 40 upon 30 minus x आरो धीरे धीरे साथ रूप आपी बेटा तुम्हारे x की वैल्यू शोधी छे जो भाई लसा के बात है सॉल्व थई गई बेटा और समस्या है बस t बराबर 10 जवाब आवे छे ओके वेरी गुड चलो बेटा x - 7 लसा ले लो तो x + 5 आने 5 સાથે હું ભૂલી જાઉં છું બેટા x - 7 is equal to અહીંયા 13 - x લસા ले लो એટલે ફિટ ઓલરેડી છે 4x - 40 अब यानी साधरूप आप ये तो x plus 5 x minus minus plus 35 upon x minus 7 is equal to 4x minus 40 upon 30 minus x clear अब यहाँ जो चला है ना 35 तो 5 40 40 minus 40 minus 4x अपॉन एक्स माइनस सेवन बराबर फोर एक्स माइनस फोर्टी अपॉन थर्टी माइनस एक्स तो सात रुपए दबा दिए तो बराबर है बराबर क्रॉस मल्टीप्लाई कर दो तेर माइनस एक्स यही सदे चालीस माइनस चार एक्स बराबर एक्स माइनस सेवन यानी फोर एक्स माइनस फोर्टी तेर जो बावन 520 माइनस 13 जो 52 एक्स माइनस 40 एक्स माइनस माइनस प्लस 4 एक्स स्क्वायर इज इक्वल टू
અહીંયા 4x² -728x -40x માઇનસ માઇનસ પ્લસ 728 480 મિત્રો 4x² આવી 4x² 4x² ગયા બરાબર -40x -40x ગયા અહીંયા વધ્યા -52x પ્લસ 28x બરાબર 280 અહીંયા આવશે -520 આવી ગયા આયા માઇનસ 52 એટલે માઇનસ બીજા અહીંયા આવશે 28 એટલે અહીંયા આવશે 24 24x બરાબર માઇનસ 240 x માઇનસ માઇનસ 17 રહેશે મિત્રો x બરાબર કેટલા આવશે 10 તમને x ની વેલ્યુ કેટલી મળશે 10 મળશે તો x બરાબર 10 મળશે x બરાબર તમને 10 મળશે તો t બરાબર શું થયું t બરાબર 10 થાય છે તો શું t ખાલી કણ કહી શકાય તો મિત્રો t એ ખાલી કણ નથી t એ ખાલી કણ નથી બરાબર માટે t ખાલી કણ નથી એકદમ સહેલો દાખલો છે તમારે ખાલી બેટા એન્ટર થી x ની વેલ્યુ શોધવાની છે અને x ની વેલ્યુ શોધ્યા પછી તમને ખબર પડશે કે ખાલી કણ કહેવાય કે ખાલી કણ ન કહી શકાય હવે એના પછી જુઓ તમને આ રીતે બધે એક્ઝામ્પલ તમને આપ્યો હોય જો નંબર ઓફ u બરાબર નંબર ઓફ u બરાબર 111 નંબર ઓફ a બરાબર 62 નંબર ઓફ b બરાબર 88 તથા નંબર ઓફ a' છેદ b બરાબર 42 તો નંબર ઓફ a છેદ ગણ b બરાબર ખાલી જગ્યા નંબર ઓફ a 111 નંબર ઓફ a 62 નંબર ઓફ b 88 નંબર ઓફ a' છેદ ગણ b બરાબર 42 તો નંબર ઓફ a છેદ ગણ b બરાબર ખાલી જગ્યા મિત્રો બહુ સરસ એક્ઝામ્પલ છે હવે આ તમે આપી લીધો નંબર ઓફ a' છેદ b બરાબર 42 મિત્રો આને શું કહેવાય આને શું કહી શકાય a ડેશ છેદ b નો અર્થ શું કહેવાય ફક્ત b શું કહેવાય હેલો ફક્ત b હા શું કહેવાય બેટા ફક્ત b ફક્ત બી લખવો તો આવું થાય નંબર ઓફ બી માઇનસ નંબર ઓફ એ છેદ ગણ બી કહી શકાય ફક્ત બી નો મતલબ શું કહેવાય નંબર ઓફ બી માઇનસ નંબર ઓફ એ છેદ ગણ બી હવે આ તમને આપ્યું છે 42 મિત્રો નંબર ઓફ બી કેટલા આવે છે તમને 88 માઇનસ નંબર ઓફ એ છેદ ગણ બી મિત્રો આને તમે આવવા દેલો તો 42 માઇનસ 88 બરાબર માઇનસ નંબર ઓફ એ છેદ ગણ બી તો કેટલા થઈ ગયા આ એટલે તમને નંબર ઓફ એ છેદ ગણ બી કેટલા મળશે 46 તમારે શું શોધવાનું છે નંબર ઓફ એ છેદ ગણ બી શોધવું છે તો નંબર ઓફ એ છેદ ગણ બી તમને કેટલો મળશે 46 ચલો એક બીજો એક્ઝામ્પલ તમને આવો અહીંયા એ બરાબર એક તમે હોમવર્કમાં સોલ્વ કરશો તમને હું લખાવું છું અહીંયા કે એ બરાબર અહીંયા 5 છે અને ગણની અંદર અહીંયા 5 છે બે ઘટકો છે જો જોવા
तो नंबर ऑफ पावर ऑफ ए शोधवुं छे केटलो थाय चलो पावर ऑफ ए शोधाय आना पावर ऑफ ए में केटला घटक होता विचारो पावर ऑफ ए में केटला घटक होता छे अहींया एक ने बे छे चार अब पावर ऑफ ए में चार घटक होय तो नंबर ऑफ एरा नंबर क्या कहेवाय चार कही शकाय ना शू कही शकाय चार कही शकाय તમારે પાવર ઓફ એ શોધવાનો આનો પાવર ઓફ એ શોધાય બેટા પાવર ઓફ એ બરાબર એક તો કે ઘન પોતે પછી ખાલી ઘન પછી ખાલી ઘન આ તો લખવું પડશે આ ખાલી ઘન બરાબર એ તો ખાલી ઘન ઓલરેડી આનો ભેગો છે એટલે પછી અલગ અલગ કરી દઉં અહીંયા પછી એક આ ઘન છે કેલા કે આયા પણ આ બે ઘટકો આ ખાલી ઘન પોતે ના ખાલી ઘન પોતે છે એક બે ના કહેવાય ત્રણ કહી શકાય કે ખાલી ઘન આની અંદર આવી જાય છે જો બે ઘટક એક જ લખી શકાતા નથી એટલે અહીંયા કેલા થશે તારે માત્ર નંબર પાવર ઓફ કેલા મળશે તને પાવર ઓફ એના ચાર શબ્દો છે એક બે ત્રણ ચાર પણ આ બે શેમ છે ખાલી ઘન ખાલી ઘન તો અહીંયા જવાબ કેલા આવશે તમારો ત્રણ આવશે આ ધ્યાન રાખીશું લાગવામાં चलो बेटा आना स्क्रीन शॉट ले लो एक आना स्क्रीन शॉट ले लो प्रॉब्लम छे तो अबे एना पछी जुओ U बराबर 1 2 3 अप टू 10 આ સોલ્વ કરો હું તમને રકમ આપું છું U बराबर 1 થી 10 સુધી આપ્યું છે A बराबर આપ્યું છે 1 2 3 5 મિત્રો B बराबर તમને આપ્યું છે 2 4 6 7 C बराबर તમને આપ્યું છે 2 3 4 8 તો નંબર 1 બી યોગણ સી નો ડેશ શોધો છે અને નંબર 2 શોધવું છે સી માઈનસ એ નો ડેશ શું કરવું જોઈએ બી યોગણ સી મિત્રો પહેલા બી યોગણ સી કરો બી યોગણ સી ચલો કેટલા આવશે કો અરે 4 6 7 અને 8 હવે મેચ કરો b યોગણ c નો ડેશ તો u માઈનસ b યોગણ c મિત્રો u માંથી u માંથી બાદ કરો તો 1 2 3 4 ને 1 પછી 5 6 7 8 ને 9 ને 10 b યોગણ c નો ડેશ આવશે 1 5 9 10 હવે અહીંયા જુઓ ચલો અહીંયા પહેલા c માઈનસ a કરો c માઈનસ a મિત્રો c માંથી એના ઘટકો સીમા કે ના ઘટકોને બાદ કરવાના છે કયા કયા આવશે અરે બેટા સી માઈનસ એ છે જુઓ સરસ 4 અને 8 આવશે અને એનો ડેશ લેવો છે તો 4 ને 8 આમાં જે લખવાના 1 2 3 5 6 7 9 અને અહીંયા 10 ઓકે તો જો બેટા હવે આટલા સુધી કમ્પ્લીટ તમને ખ્યાલ આવી જવો જોઈએ આ કાલે પણ થોડા ઘણા એક્સ્ટ્રા એક્ઝામ્પલ લઈશું ત્યારબાદ જે ડબલ ઇના એક્ઝામ્પલ આપણે આ ચેપ્ટરના સોલ્વ કરીશું
હજી કાલનો દિવસ આપણે એનસીઆરટી એક્ઝામ્પલ સોલ્વ કરીશું અને ત્યારબાદ જેડબલઈ ગણ ચેપ્ટરમાં જે જેડબલઈ માં દાખલા પૂછાયેલા છે તો જેડબલઈ નો જે કોન્સેપ્ટ છે એ આપણે આ ચેપ્ટર પૂરતો પરમ દિવસે સ્ટાર્ટ કરીશું ત્યાં સુધી દરેકે દરેક તમને બેઝિક વસ્તુ બેટા સેટ ગણમાં સૂત્રો દરેકે દરેક આવડતા હોવું જોઈએ સ્વાધ્યાયના દરેક દરેક દાખલાઓ દરેકે દરેક ઉદાહરણો એ તમને ખ્યાલ હોવો જોઈએ ઓકે બેટા થેન્ક યુ Thank you.